એવરીવન, ધીસ ઇઝ સાવન પ્રજાપતિ એન્ડ વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ એસપી એજ્યુકેશન. અત્યાર સુધી આપણે બંધારણનો સતત અભ્યાસ કરીએ છીએ. આજે આપણે ભારતના બંધારણનો ભાગ 5 સંઘની કારોબારીનો સમાપ્તિ કરીશું, તેમજ નવો ભાગ ચાલુ કરીશું, ભાગ 6 રાજ્યો. સ્વાગત છે તમારું ભારતના બંધારણની વિડીયો નંબર 20ની અંદર. તો ચાલો શરૂ કરીએ. ભારતનું બંધારણ ભાગ 5 સંઘની કારોબારી. એની અંદર આપણે જોઈએ આર્ટિકલ 148 CAG કમ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક. તો એમનું કાર્ય શું હોય છે, એમની નિમણૂક કોણ કરે છે? તો એમની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. તેમનો પગાર ભારતની સંચિત નિધિમાંથી રાષ્ટ્રપતિની મરજી મુજબ આપવામાં આવે છે. અને તેમનું કાર્ય શું છે? તો આર્ટિકલ 149 CAGની ફરજો અને સત્તા. તો CAGનું કાર્ય છે કે ભારતની અંદર કોઈ પણ બજેટ રજૂ થાય કે કોઈ પણ આવક જાવકનો હિસાબ રાખવાનું. ભારત દેશના હિસાબકર્તા એકાઉન્ટન્ટ તરીકે તેઓ ઓળખાય છે. તેમની સત્તા છે કે તે ગમે તે ખર્ચ થયો હોય એના વિશેનો હિસાબ માંગી શકે છે અને સંસદમાં તેના વિશે સુનાવણી કરી શકે છે. આર્ટિકલ 150 હિસાબોના નમૂના. તો CAG દ્વારા સંસદના કોઈ પણ ખરડા બાબતે તેઓ હિસાબ માંગી શકે છે. કોઈ પણ હિસાબ હોય તો તેના વિશેની માહિતી તેઓ સંસદ જોડેથી લઈ શકે છે, તેમજ તેઓ માહિતી આપી શકે છે. આર્ટિકલ 151 ઓડિટ રિપોર્ટ. તો વર્ષના અંતે, બજેટના અંતે તેઓ એક ઓડિટ રિપોર્ટ રજૂ કરે છે, જેની અંદર કોઈ ખોટા ખર્ચ હોય અથવા તો ગોલમાલ થયેલી હોય તો એની અંદર તેઓ CAG પોતાનું વક્તવ્ય સુનાવે છે અને સંસદની અંદર તેઓ પોતાની ફરજ બજાવે છે. એ પછી આપણે શરૂ કરીએ ભાગ 6 રાજ્યો. તો જે રીતે આપણે સંઘની કારોબારી જોઈ એ જ રીતે રાજ્યની પણ કારોબારી હોય છે. તો આપણે આજથી શરૂ કરીએ છીએ રાજ્યની કારોબારી. અધ્યાય 1 સામાન્ય. તો આર્ટિકલ 152 વ્યાખ્યા. વ્યાખ્યા એટલે રાજ્યોની વ્યાખ્યા. તો રાજ્યો એટલે શું? તો ભારત સંઘની અંદર જે રાજ્યો આવેલા હોય છે, રાજ્યો તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશો. તો રાજ્યો એ સંઘનો અવિભાજ્ય અંગ છે. જે રીતે આપણે આર્ટિકલ નંબર 1ની અંદર જોયું હતું કે ભારત એ રાજ્યોનો બનેલો સંઘ છે. તો સંઘની અંદર રાજ્યો એ ભારતનું અવિભાજ્ય અંગ છે. ભારતના તમામ રાજ્યો એ આર્ટિકલ 152 પ્રમાણે વ્યાખ્યાની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. અધ્યાય 2 કારોબારી. એની અંદર રાજ્યપાલ. આર્ટિકલ 153 રાજ્યપાલ. તો રાજ્યપાલ એટલે શું? તો જે રીતે આપણે સંઘમાં રાષ્ટ્રપતિનું પદ જોયું એ જ રીતે એને મિનિમાઇઝ કરીને રાજ્યની અંદર રાજ્યપાલનું પદ આપવામાં આવેલું છે. રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. એમનો પગાર તો 3,80,000 પગાર હોય છે એમનો પર મંથ. રાષ્ટ્રપતિ દ્વારા તેમની નિમણૂક કરવામાં આવે છે. તે રાજ્યના કારોબારી એટલે કે બંધારણીય વડા કહેવાય છે. રાજ્યની અંદર કોઈ પણ કાર્ય થાય, કોઈ પણ ખરડા પસાર થાય તો રાજ્યપાલના નામે જ થાય છે. જે રીતે રાષ્ટ્રપતિનું કાર્ય હોય છે એ જ રીતે રાજ્યપાલ પોતાની દરેક ફરજો રાજ્યની અંદર નિભાવે છે. આર્ટિકલ 154 રાજ્યની કારોબારી સત્તા. તો રાજ્યની અંદર રાજ્યપાલ દ્વારા કરવામાં આવતા કોઈ પણ કાર્યો રાજ્યપાલના નામે થાય છે. જે રીતે રાષ્ટ્રપતિ પોતાના કાર્યો કરે છે એ રીતે રાજ્યપાલ પોતાના કાર્યો રાજ્યની અંદર કરે છે. રાજ્યની અંદર વિધાનસભા અથવા તો વિધાન પરિષદ હોય, એના મંત્રીઓ, એના મુખ્યમંત્રીની નિમણૂક એ બધું જ રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. એ પછી જોઈએ આર્ટિકલ 155 રાજ્યપાલની નિમણૂક. તો આપણે જે પહેલા જોયું કે રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ ધારે ત્યાં સુધી તેઓ પદ પર રહી શકે છે, પરંતુ સામાન્ય રીતે તેમનું પદની હોદ્દાની મુદત 5 વર્ષની હોય છે. આર્ટિકલ 156 રાજ્યપાલના હોદ્દાની મુદત. તો રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યાં સુધી તેઓ પદ પર રહી શકે છે. રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યાં તેમની નિમણૂક કરી શકે છે, જે રાજ્યમાં ઈચ્છે તે રાજ્યમાં, પરંતુ સામાન્ય રીતે તેમના હોદ્દાની મુદત 5 વર્ષની ગણવામાં આવે છે. 5 વર્ષ પૂર્ણ થતાં જ્યાં સુધી બીજો રાજ્યપાલ આવીને તેમનું પદ ના સંભાળે ત્યાં સુધી તેઓ પોતાના પદ પર રહી શકે છે. એ પછી જોઈએ આર્ટિકલ 157 લાયકાતો. તો જે રીતે આપણે સર્વોચ્ચ પદ જોયું હતું, તો સર્વોચ્ચ પદની અંદર હોદ્દાની લાયકાતની અંદર ઉંમરની મર્યાદા કેટલી છે? તો મિનિમમ 35 વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ. બીજી બધી લાયકાતો ભારતનો નાગરિક હોવો જોઈએ, ગાંડો ના હોવો જોઈએ, નાદાર ના હોવો જોઈએ, એ બધી લાયકાતો દરેકમાં કોમન છે. એ પછી જોઈએ આર્ટિકલ 158 હોદ્દાની શરતો. તો રાજ્યપાલ ભારતની અંદર કોઈ પણ હોદ્દા પર પોતાને લાભ થાય એવું કોઈ પણ પદ ધરાવતો ન હોવો જોઈએ. કોઈ પણ ક્રિમિનલ કેસ અથવા તો દીવાની દાવાની અંદર તેનું નામ ફસાયેલું ન હોવું જોઈએ. એ પછી જોઈએ આર્ટિકલ 159 તેમને શપથ અને પ્રતિજ્ઞા કોણ લેવડાવે છે? તો રાજ્યપાલને શપથ રાજ્યની ઉચ્ચ ન્યાયાલય એટલે કે હાઈકોર્ટના મુખ્ય જજ અથવા તો તેમના દ્વારા નિમણૂક કરાયેલ વરિષ્ઠ ન્યાયાધીશ તેમને શપથ લેવડાવે છે. એ પછી જોઈએ આર્ટિકલ 160 રાજ્યપાલના કાર્યો બજાવવા બાબત. તો કોઈ વખત
રાજ્યપાલનું પદ ખાલી હોય, તેમનું મૃત્યુ થયું હોય અથવા તો તેમનું પદ ખાલી પડ્યું હોય, તેમણે રાજીનામું આપ્યું હોય અથવા ગમે તે કારણોસર તેમનું પદ ખાલી હોય ત્યારે રાજ્યપાલનું કાર્ય ડાયરેક્ટ રાષ્ટ્રપતિ નિભાવે છે અથવા તો રાજ્યપાલ દ્વારા નિમણૂક કરાયેલ કોઈ પણ વ્યક્તિ નિભાવે છે. એ પછી જોઈએ આર્ટિકલ 161 માફી આપવાની સત્તા. તો જે રીતે રાષ્ટ્રપતિને સત્તા છે તે જ પ્રમાણે રાજ્યપાલને પણ ગુનેગારોને માફી આપવાની, તેની સજામાં ઘટાડો કરવાની, સજામાં પરિવર્તન કરવાની સત્તા તેમને આપવામાં આવી છે. એ પછી જોઈએ આર્ટિકલ 162 કારોબારી સત્તાનો વિસ્તાર. તો રાજ્યની કારોબારી સત્તાનો વિસ્તાર ક્યારે થાય? તો બે રાજ્યોનું મર્જર થાય અથવા તો એક રાજ્યમાંથી બે રાજ્યો બનાવવામાં આવે ત્યારે રાષ્ટ્રપતિની મંજૂરીથી રાજ્યની કારોબારીની સત્તામાં વિસ્તાર કરી શકાય છે. એ પછી આપણે જોઈએ મંત્રીમંડળ. આર્ટિકલ 163 મુજબ વિધાનસભ્યો દ્વારા ચૂંટાયેલા સભ્યોમાંથી મંત્રીમંડળની રચના કરવામાં આવે છે. મંત્રીમંડળ એટલે કે રાજ્યપાલને સલાહ આપવા માટે રચાયેલા મંત્રીઓનું એક જૂથ. એ પછી જોઈએ આર્ટિકલ 164 મંત્રીઓ અંગેની જોગવાઈઓ. તો મંત્રીઓ અંગેની જોગવાઈઓ શું શું હોય છે? તો જે રીતે વિધાનસભા અથવા તો વિધાન પરિષદ અથવા તો બંને, અમુક રાજ્યોની અંદર વિધાનસભા અને વિધાન પરિષદ બંનેનું સ્થાન હોય છે, તો એમાંથી અમુક મંત્રીઓને સિલેક્ટ કરીને તેમનું એક મંત્રીમંડળ બનાવવામાં આવે છે. જે રીતે આપણે સંઘમાં હતું કેબિનેટ મંત્રીઓ, તો એ જ રીતે રાજ્યની અંદર મંત્રીમંડળ બનાવવામાં આવે છે જે રાજ્યપાલને જવાબદાર હોય છે, રાજ્યપાલને દરેક બાબતે સલાહ સૂચન કરે છે. એ પછી જોઈએ રાજ્યના એડવોકેટ જનરલ. તો જે રીતે સંઘના એડવોકેટ જનરલ હતા એ જ રીતે એટર્ની જનરલ હતા, એ જ રીતે રાજ્યની અંદર એડવોકેટ જનરલ હોય છે. આર્ટિકલ 165 રાજ્યના એડવોકેટ જનરલ. તો રાજ્યના એડવોકેટ જનરલનું કાર્ય શું હોય છે? તો રાજ્યના વતી દરેક કેસની અંદર હાઈકોર્ટની અંદર તેમજ સુપ્રીમ કોર્ટની અંદર હાજર રહેવાનું, દરેક રાજ્યની કાયદાકીય બાબતોનો સંભાળ રાખવાનું. એ પછી જોઈએ આર્ટિકલ 166 સરકારના કામકાજનું સંચાલન. તો સરકારના કોઈ પણ કાયદાકીય કામકાજનું સંચાલન રાજ્યના એડવોકેટ જનરલ દ્વારા થાય છે. આર્ટિકલ 167 રાજ્યપાલને મદદ કરવાની મુખ્યમંત્રીની ફરજો. તો મુખ્યમંત્રીની ફરજો શું શું હોય છે? મુખ્યમંત્રી એટલે વિધાનસભાનો મુખ્યમંત્રી. જે રીતે આપણે વડાપ્રધાનનું પદ હતું એ જ રીતે રાજ્યની અંદર મુખ્યમંત્રીનું પદ હોય છે. તો મુખ્યમંત્રીની દરેક ફરજ બને છે કે રાજ્યપાલને દરેક કાર્યમાં મદદ કરે. તેઓ રાજ્યપાલને જવાબદાર હોય છે, રાજ્યપાલને રિપોર્ટ કરે છે, દરેક માહિતી રાજ્યપાલને પૂરી પાડવી તેમજ દરેક કાર્યમાં મદદ કરવી એ મુખ્યમંત્રીની મહત્વની ફરજ છે. એ પછી જોઈએ રાજ્યપાલની વટહુકમ બહાર પાડવાની સત્તા. તો જે રીતે આપણે જોયું હતું સંઘની અંદર રાષ્ટ્રપતિની વટહુકમ બહાર પાડવાની સત્તા, એ જ રીતે આર્ટિકલ 213 મુજબ રાજ્યપાલ વટહુકમ બહાર પાડી શકે છે જ્યારે વિધાનસભાની રદ થઈ ચૂકી હોય, વિધાનસભાનું વિસર્જન થઈ ચૂક્યું હોય, એ વખતે જો કોઈ કાયદો લાગુ કરવાની જરૂર પડે તો એ વખતે રાજ્યપાલ દ્વારા વટહુકમ બહાર પાડી શકાય છે. આપણે જોઈએ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો મહેંદી નવાઝ જંગ, જેમણે 1960 થી 1965 સુધી તેમની ફરજ બજાવી. અને હાલના ગુજરાતના રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રત, જે 2019 થી ફરજ પર છે. તો આજે આપણે ભારતના બંધારણની વિડીયો નંબર 20 ની અંદર જોયું ભાગ 5 સંઘની કારોબારી. એની અંદર આર્ટિકલ 148 CAG એટલે કે ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક, આર્ટિકલ 149 CAG ની ફરજો, સત્તા, 150 હિસાબોના નમૂના, 151 ઓડિટ રિપોર્ટ. એ પછી જોયો ભાગ 6 રાજ્યો. એની અંદર અધ્યાય 1 સામાન્ય. તો સામાન્યની અંદર આર્ટિકલ 152 રાજ્યોની વ્યાખ્યા, અધ્યાય 2 કારોબારી. તો કારોબારીની અંદર આર્ટિકલ 153 રાજ્યપાલ, આર્ટિકલ 154 રાજ્યની કારોબારી સત્તા, 155 રાજ્યપાલની નિમણૂક જે રાષ્ટ્રપતિ દ્વારા થાય છે, 156 રાજ્યપાલના હોદ્દાની મુદત, તો રાષ્ટ્રપતિની ઈચ્છા હોય ત્યાં સુધી અથવા તો 5 વર્ષ સુધી. 157 લાયકાતો, તો મિનિમમ ઉંમર એમની 35 વર્ષ પૂર્ણ કરેલી હોવી જોઈએ. આર્ટિકલ 158 હોદ્દાની શરતો, તો તે દેવાળીઓ ના હોવો જોઈએ, પાગલ ના હોવો જોઈએ, કોઈ ક્રિમિનલ કેસમાં ફસાયેલો ન હોવો જોઈએ, લાભનું પદ ન ધરાવતો હોવો જોઈએ. આર્ટિકલ 159 શપથ અને પ્રતિજ્ઞા, જે ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશ દ્વારા લેવડાવવામાં આવે છે. આર્ટિકલ 160 રાજ્યપાલના કાર્યો. એ પછી આર્ટિકલ 161 માફી આપવાની સત્તા, 162 કારોબારી સત્તાનો વિસ્તાર. પછી જોયું મંત્રીમંડળ, આર્ટિકલ 163 મંત્રીમંડળ, 164 મંત્રીઓ અંગેની જોગવાઈઓ. રાજ્યના એડવોકેટ જનરલ 165 રાજ્યના એડવોકેટ જનરલ. આર્ટિકલ 166 સરકારના કામકાજનું સંચાલન. આર્ટિકલ 167 રાજ્યપાલને મદદ કરવાની મુખ્યમંત્રીની ફરજો. રાજ્યપાલની વટહુકમ બહાર પાડવાની સત્તા, તો આર્ટિકલ 213 મુજબ રાજ્યપાલ દ્વારા વટહુકમ બહાર પાડી શકાય છે. તો આશા રાખું છું મારી આ વિડીયો તમને પસંદ આવી હશે. પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટ બોક્સની અંદર તમારા મંતવ્યો જણાવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મારી બીજી વિડીયોની લિંક્સ પણ આપેલી છે જે તમે ત્યાં જઈને જોઈ શકો છો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ માય ચેનલ.
press bell icon so you can get daily update. Thank you very much.